આજે આપણે પ્રકરણ બે આહારના ઘટકોમાં ભાગ 4 માં આપણે કાર્બોદિત પ્રોટીન અને ચરબી શરીરમાં કાર્ય અને મહત્વ વિશે ચર્ચા કરવાની છે. તે પહેલા આપણે આગળનું જોઈએ એક વાત ઉદાહરણ. તો આહારમાં જે ઘટકો છે કાર્બોદિત પ્રોટીન ચરબી વિટામિન ખનિજ ક્ષારો અને પાણી. તો આપણે આહારના ઘટકો જાણી લીધા. परीक्षण करोषकपूर्ण करेल क्या घटक कार्बोदित क्या घटक मे ચરબી કયા ઘટકોમાંથી મળે છે અને પ્રોટીન કયા ઘટકોમાંથી મળે છે એની ચર્ચા કર્યા પછી હવે આપણે કાર્બોદિત પ્રોટીન અને ચરબી નું શરીરમાં કાર્ય અને મહત્વ જે કાર્ય કરે છે એનું પોતાનું શું છે મહત્વ છે. તો સૌથી પહેલા આપણે કાર્બોદિત ની વાત કરીએ. તો કાર્બોદિત નું શરીરમાં કાર્ય શું છે અને ચરબી નું બંને રીત સાથે આપણે જોવાનું છે. કાર્બોદિત અને ચરબી આ બંને રીત સાથે શરીરમાં શું તો શરીરમાં શક્તિ પ્રદાન કરે છે. હવે શક્તિ પ્રદાન તો કરે છે પણ કાર્બોદિત પણ શક્તિ પ્રદાન કરે છે અને ચરબી પણ શક્તિ પ્રદાન કરે છે. પણ કાર્બોદિત કરતા ચરબી જે છે એ શક્તિ વધુ પ્રદાન કરે છે. એટલા માટે આ બંને ઘટકો એટલે કે આહારના બંને ઘટકો કાર્બોદિત અને ચરબી આ બંને ઘટકોને ઊર્જા આપવાવાળા સ્ત્રોત અથવા ઊર્જા આપવાવાળા ઘટકો અથવા ઊર્જા આપવાવાળા ખોરાકો કહેવામાં આવે છે. તો આ ઘટકોને આપણે ઊર્જા આપવાવાળા કીધા છે. કેમ? કારણ કે આપણને કોઈ પણ કાર્ય કરવાની શક્તિ એટલે કે ઊર્જા પૂરી પાડે છે. વાત કરીએ આપણે ચરબીની તો તે શરીરને ગરમી અને શક્તિ પૂરી પાડે છે. વધારાની ચરબી જે આપણા શરીરની ચામડીની અંદર જમા થાય છે એ જ્યારે આપણે વિષમ પરિસ્થિતિમાં જયારે આપણે બીમાર પડીએ છીએ ત્યારે આપણા શરીરની અંદર શક્તિ ઊર્જા ઓછી થઈ જાય છે. તો એવા સમયે આપણને લડવાની શક્તિ જે છે રોગ સામે પરિસ્થિતિ સામે લડવાની શક્તિ આપણને ચરબી જે શરીરની અંદર ચરબીનો જે જથ્થો હોય છે એ જથ્થામાંથી આપણને શક્તિ પૂરી પડે છે અને તેનાથી આપણે ઠંડી સામે રક્ષણ પણ મેળવી શકીએ છીએ. આ સિવાય કેટલાક વિટામિનોમાંથી પણ ચરબી મેળવીએ છીએ. તો જોઈએ આપણે ફોટા જોઈએ કે કયા કયા ઘટકોમાંથી આપણને કાર્બોદિત અને ચરબી મળે છે. હવે બાળ મિત્રો આપણે વાત કરીએ કાર્બોદિત ની તો એ ચિત્રમાં તમને દેખાય છે કે બાજરો ચોખા ઘઉં શક્કરિયું બટાકા શેરડી પપૈયું તરબૂચ કેરી મકાઈ તો કેટલાક ફળો છે અને કેટલાક મોટા ભાગના અનાજો છે. આ બધી સામગ્રીમાંથી આપણને મોટા ભાગે કાર્બોદિત મળે છે અને તે કાર્બોદિત આપણને શું કરે છે શક્તિ પ્રદાન કરે છે. શક્તિ પ્રદાન કરે છે તો આવા બીજા કેટલાય ઘટકો છે કે જે આપણને કાર્બોદિત મળે છે. હવે પાછું જો આપણે ચરબીની વાત કરીએ તો આપણે ચરબી જે છે એ તેલેબિયા પદાર્થો મગફળી છે સૂર્યમુખીનું તેલ છે સરસવનું તેલ છે નારિયેળીનું તેલ છે સોયાબીનનું તેલ છે બદામ છે તલ છે તો આ બધા જે છે એ સિવાય માંસ માછલી ઈંડા ઘી દૂધ માખણ આ બધા તેલેબિયા છે કે જેમાંથી આપણને મોટા ભાગે વધારેમાં વધારે ચરબી પ્રાપ્ત થાય છે. એટલે કે રોજિંદા ખોરાકમાં આપણે આનો સમાવેશ પણ કરીએ છીએ. એટલા માટે કારણ કે આ આપણને કાર્ય કરવાની એટલે કે રોજિંદા જીવનમાં સવારે તમે વહેલા ઉઠો અને સવારથી લઈ સાંજ સુધી જે કંઈ કાર્ય કરો છો તે કાર્ય કરવા માટે આપણને જે ઊર્જા પૂરી પાડે છે એ બે ઘટકો છે કાર્બોદિત અને ચરબી. હવે આપણે વાત કરીએ પ્રોટીનની. હવે બાર મિત્રો આપણે પ્રોટીનની વાત કરી રહ્યા છીએ કે પ્રોટીન તો પ્રોટીન આપણે અગાઉ પ્રોટીનનું પરીક્ષણ પણ કર્યું. પ્રોટીન મોટા ભાગે કઠોળમાંથી પ્રાપ્ત થાય છે. તો એની વાત કરીએ તો શરીર માટે કાર્ય કરવાનું મહત્વ ઘણું બરાબર. તો વૃદ્ધિ જે આપણી વૃદ્ધિ છે વૃદ્ધિ અને સમારકામ માટે હોય છે એટલે કે વૃદ્ધિ અને વિકાસ માટે આપણા શરીરની જે વૃદ્ધિ થાય છે. ઉદાહરણ તરીકે જોઈએ કે ઘણી વાર આપણને ફ્રેક્ચર થયું હોય તો આપણને ખાસ કરીને શું કહેવાનું કે છે કે મગ ખાઓ. તો મગ કેમ ભાઈ તો મગ એટલા માટે કે મગ વૃદ્ધિ હાડકાની વૃદ્ધિ કરી અને જોઈન્ટને ફિટ કરી દે છે. એટલે આપણે જોઈએ કે વૃદ્ધિ અને સમારકામ માટે પ્રોટીનનો ઘટક જે છે ખૂબ જ મહત્વનો છે.
માટે તેને શરીરવર્ધક શરીરવર્ધક ખોરાક કહેવામાં આવે છે. જ્યારે આપણે વાત કરી કે ભાઈ કાર્બોદિત અને ચરબીની વાત કરી તો એ બંને વાળા ઊર્જા આપવા વાળા ખોરાક છે, કે શરીરને આપણે કોઈ પણ કાર્ય કરવા કામ કરવા માટે જે સવારથી લઈ હવે કામના પણ ઘણા બધા પ્રકાર હોય, માનસિક કામ અને શારીરિક. જ્યારે કે સવારે વહેલા તમે જોવાતા હશો બાળકો કેટલીક વાર કેટલીક જગ્યાએ, જ્યારે કે પાલનપુરનું ઉદાહરણ લઈએ તો પોઝિટિવ પર મજૂરો એકઠા થાય છે અને મજૂરો સવારથી લઈ બપોર સુધી અને સાંજ સુધી એ કામ કરતા હોય છે, બરાબર. હવે એ કામ કરે તો પસીના વાળું મહેનત વાળું કામ છે, મજદૂરી વાળું કામ છે, તો આ કામ કરવા માટે વધારે શક્તિની જરૂર પડે, બરાબર. અને કોઈ હોદ્દેદારની વાત કરી, કોઈ ઓફિસર કલેક્ટરની વાત કરીએ અને એ પોતાની નોકરી પર જતો હોય તો એ નોકરી જવા માટે આપણને શું જરૂર પડે, માનસિક કાર્ય, માનસિક અને શારીરિક એને ઉર્જા ઓછી જરૂર છે, માનસિક ઉર્જા વધારે જોશે. તો બે પ્રકારની વૃદ્ધિમાંથી જે લોકો મજૂરિયાત કરતા છે એમને સમાજની દિનચર્યામાં જ્યાં થોડા દિવસ દરમિયાન જે મજૂરી કરવી પડતી હોય, મહેનત કરે, એ મોટાભાગે કાર્બોદિત અને ચરબીમાં. સાથે સાથે એ પણ જરૂરી છે કે એમના શરીર ખડતલાને મજબૂત હોય છે, કેમ કે એ પ્રોટીન એટલે કે એમના ખોરાકની અંદર કાર્બોદિત પ્રોટીન અને ચરબી ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. હવે બાળકો આપણે વાત કરીએ કે ઓફિસ લેવલની વાત કરીએ તો એ ખાસ કરીને કાર્બોદિત અને ચરબી લેતા હોય છે, બધું પ્રમાણમાં લે છે, કારણ કે એમનું જીવન બેઠાણ હોય છે એટલે એમને ઊર્જાનો ઉપયોગ થાય છે. તો આપણે પણ જાણી ઘરે એમને ઘરે હોઈએ તો પણ ખોરાક તો લેવો જ પડે, પણ ક્યાંક ને ક્યાંક આપણે બધા જ કાર્યમાં આપણી ઊર્જા વપરાતી હોય છે. એટલે કે ખાસ કરી ઊર્જા, ઊર્જા શબ્દની વાત કરીએ, ઊર્જા એટલે શું? તો ઊર્જા એટલે તમને અગાઉ પણ કીધું, ઊર્જા એટલે કોઈ પણ કાર્ય કરવાની શક્તિ, જેને આપણે શું કહીએ, શક્તિ જેને આપણે ઉર્જા કહીએ છીએ. હવે કોઈ પણ કાર્ય કરવાની શક્તિને આપણે ઉર્જા કહીએ છીએ. તો કોઈ પણ કાર્ય સવારની દિનચર્યા છે, રાત્રે આપણે સુઈએ સુવા માટે પણ કેટલીક ઉર્જા વપરાતી હોય છે. તો આ ઉર્જા પછી ઓફિસ વર્ગનું હોય, હાર્ડવર્કિંગ ખેતરનું કામ હોય, કોઈના ત્યાં મજૂરીનું કામ હોય, કે કોઈ ઓફિસ વર્ગ પાસે કોમ્પ્યુટર પર બેઠા છો, મૂળ આપણે કાર્ય કરી રહ્યા છીએ. કાર્ય કરવા માટે આપણને કાર્ય એટલે કામ કરવા માટે આપણે ઉર્જાની જરૂર પડશે અને એ ઉર્જા આપણને કાર્બોદિત પ્રોટીન અને ચરબી, અને ચરબીમાંથી આપણને પ્રોટીનમાંથી ઉર્જા નહીં પણ આપણે ધૈર્યને વિકાસ આ કામ માટે અને એટલા માટે ખોરાકને આપણે શરીરવર્ધક ખોરાક કહેવામાં આવે કે જ્યારે પ્રોટીન જ્યારે આપણે કાર્બોદિત અને ચરબીને ઉર્જા આપવાના ખોરાક કહેવામાં આવ્યા છે. હવે આપણે જોઈએ એનો ખોટો પ્રોટીનનો. હવે બાળમિત્રો આપણે વાત કરીએ પ્રોટીનની, તો મોટાભાગે કઠોળ, જો તમે ચિત્રમાં જોઈ શકો છો, ચણા, મગ, તુવેર દાળ, વાલ, વટાણા, સોયાબીન, બરાબર. તો મોટાભાગના કઠોળ આપેલા છે અહીંયા, તો મોટાભાગના કઠોળમાંથી તો પ્રોટીન પ્રાપ્ત થાય જ છે. આ સિવાય આપણે જે ચરબીવાળા ખોરાક લઈએ છીએ, માંસ, માછલી, પનીર, દૂધ, ઈંડા, આ આપણે રોજિંદા ખોરાકમાં આપણે કેટલો પનીરનો વેજીટેબલ હોય કે જે લોકો માંસ ના ખાતા હોય એ પનીર અને દૂધની બનાવટો ખાતા હોય, દૂધ ખાતા હોય, માખણ ખાતા હોય, ઘી ખાતા હોય, તો આવા ખોરાકમાંથી પણ આપણને પ્રોટીન પ્રાપ્ત થાય છે અને મોટાભાગના કઠોળમાંથી પણ પ્રોટીન તો પ્રાપ્ત થાય જ છે. હવે બાળકો આપણે વાત કરી, ગણેશના ચિત્રો પણ જોઈ લીધા, ગણેશનું મહત્વ પણ જોઈ લીધું, હવે આપણે આ ગણેશનું કાર્ય શું હતું એ કાર્યની પણ ચર્ચા કરી લીધી અને આપણે એનું મહત્વ ગણીએ તો એ જેનું કાર્ય છે એ જેનું મહત્વ પણ કેટલું રહેતું, કારણ કે જે આપણને કામ માટે કામ ન હોય એ જેનું મહત્વ ગણાય, બરાબર. હવે બાળકો આપણે નેક્સ્ટ વાત માં હવે આપણે ગણેશનું પરીક્ષણ પણ કરી લીધું, જે ત્રણ ઘટક હતા એનું પરીક્ષણ કરી લીધું, પરીક્ષણ પછી આપણે એનું મહત્વ પણ સમજી લીધું. હવે આપણે સારી ચર્ચા કરવાની છે આહારના ઘટક નંબર ચાર, વિટામિન અને ખનિજારો. હવે ત્રણ ઘટકોની ચર્ચા કરવાની રહી બાકી, વિટામિન, ખનિજારો અને પાણી. તો હવે આપણે ભાગ પાંચમાં આપણે વિટામિન વિશેની ચર્ચા કરીશું. નમસ્કાર બાળમિત્રો.